નમસ્કાર અને ગુડ મોર્નિંગ એવરીવન. મારું નામ ડોક્ટર નયન પટેલ છે. આજે આપણે કોવિડ-19 જે પેન્ડેમિક અથવા તો વૈશ્વિક મહામારી ચાલી રહી છે એને અને ચામડીને લગતી અમુક બાબતો પર ડિસ્કશન કરીશું. પહેલી વાત આવે કે કોવિડ-19 જે પેન્ડેમિક ચાલી રહ્યો છે એમાં સોશિયલ મીડિયા પર બહુ જ બધી ઇન્ફોર્મેશન ફરતી થઈ છે. એમાં તમે લોકોએ કદાચ અમુક પોસ્ટ જોઈ હશે કે કોવિડ-19 બીમારીમાં ચામડીમાં અમુક પ્રકારના લક્ષણો દેખાઈ શકે, જેવા કે ચામડીમાં લાલ છાંટા પડવા, પાણી ભરેલા ફૂલા થવા, અથવા તો હાથની આંગળીઓ અથવા તો પગના અંગૂઠામાં ભૂરા પડી જવા, જેને કોવિડ-2 કહેવામાં આવે છે. પરંતુ સામાન્ય લોકો માટે જરૂરી છે કે આ બધા લક્ષણો જો તમને ક્યારેય તમારા શરીરમાં કે કોઈ ઘરના લોકોમાં જોવા મળે તો બિલકુલ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ લક્ષણો કોવિડ-19 માટે સ્પેસિફિક નથી. બીજી ઘણી બધી બીમારીઓમાં આ પ્રકારના લક્ષણો જોવા મળી શકે છે. એટલે ગભરાઈ જઈ કે મને કોવિડ થઈ ગયો છે અને હવે શું થશે એવું બિલકુલ જ ગભરાવાની જરૂર નથી. તમે તમારા ડૉક્ટરને મળી શકો. એ બીજા તમારા લક્ષણો જેવા કે તાવ, ખાંસી, શ્વાસ લેવામાં તકલીફ, આની જોડે આમાંના કોઈ ફાઇન્ડિંગ હશે તો એ લોકો ડાયગ્નોસ કરીને તમને આગળ માહિતી આપશે. જાતે સોશિયલ મીડિયા અથવા તો એ જોઈને એમ ગભરાઈ જઈ અને જાતે દવા લેવાની અથવા તો પેનિક કરવાની જરૂર નથી. બીજી વાત, ઘણા બધા લોકોને ચામડીની ઘણી બીમારીઓની દવાઓ કોવિડ-19 પેન્ડેમિક પહેલાં ચાલુ હતી, જેવી કે સોરાયસિસ છે, ચામડીનું રક્તવાત છે જે આપણે લુપસ કહીએ છીએ, આ બધી દવાઓમાં જો ની સાથે જો કોવિડ-19 બીમારી લાગે તો શું થશે અને એની ગંભીરતા કેટલી હશે એ બાબતે બી ઘણી બધી ઇન્ફોર્મેશન, મિસઇન્ફોર્મેશન તમે સાંભળતા હશો અથવા વાંચતા હશો. તો અગેન મારું કહેવું એવું છે કે જાતે દવા બંધ ન કરો, કેમ કે દવા બંધ કરવાથી શક્ય છે કે તમારી જે પહેલાંની બીમારી છે એ વધી જાય અને એને કારણે તમને વધારે તકલીફ થઈ શકે. એટલે તમે તમારા ચામડીના ડૉક્ટરનો સંપર્ક કરો, એ ડિસિઝન લેશે કે આમાંની કઈ દવા ચાલુ રાખવી છે, કઈ બંધ કરવી છે અને એ પ્રમાણે તમે આગળ એમની સલાહને ફોલો કરી શકો છો. સો આટલા પ્રિકોશન્સ રાખી શકાય અને ચામડીના રોગો માટે અમે વી કેન પ્રાઉડલી સે કે GCS હોસ્પિટલ લોકડાઉનમાં એક પણ દિવસ ચામડીનો વિભાગ બંધ રહ્યો નથી. તમને ક્યારે પણ કોઈ પણ શંકા હોય, ચામડીની કોઈ પણ બીમારી હોય તો તમે GCS હોસ્પિટલ કાર્યરત છે, તમે તાત્કાલિક સંપર્ક સાધીને એની ડૉક્ટરની સલાહ લઈ શકો છો.